previously on the first of its kind. London ની અંદર આરસનું શિખરબદ્ધ મંદિર તૈયાર થાય. So Swami Bapa instructed us to begin search for land. કે 4 એકર જગ્યા આપણે ખરીદેલી અને 3 એકર એ કઈ ત્યાંની બરોની હતી. ખૂબ બધું લડ્યા, બધું ઘણી જાતનો પ્રયત્ન કર્યો, પણ મંદિર થવાની મંજૂરી મળી નહીં. જે ખાતમું જ્યારે કર્યું ત્યારે it was a very joyous occasion, I would say. So at that point he said that, but where is the Shikharbad Mandir? અને ગાડી ટર્ન થઈને સામે જ આમ નીચે આમ ફોર સેલ બોર્ડ વાંચ્યું સ્વામી. પછી ટ્રસ્ટીઓ મીટિંગ કરીને પૂછાય કે હવે પાકું કરો કે એટલે એ પ્રમાણે આજે એનો ફાઇનલ કરાર આપણે થઈ ગયો. શું કહે છે ને, એગ્રીમેન્ટ કહે છે ને, હે અગ્નેશર, એ પણ આજે થઈ ગયું અને એનું પજેશન આજે આપણને મળ્યું. આજે એ પજેશન મળી ગયું છે. With the land now finally purchased, Pramukh Swami Maharaj returned to India in November 1990. There, he immediately began his vicharan, religious travels, across the country, but all the while remaining in constant communication with the project team in London. In India, his schedule was grueling, sometimes visiting several towns and villages in a single day, inspiring and nurturing people towards more moral and spiritual ways of living. In the 211 days between November 1990 and June 1991, Pramukh Swami Maharaj travelled to and from over 193 different villages, towns and cities in India before conducting 3 weeks of vicharan in Africa. Finally, on Saturday, 29th June 1991, he arrived in the UK to the great joy of the devotees. નટવર સુંદર શ્રી ઘનશ્યામ શોભા શી કહુરે નિરખિલા જે કોટિકામ ગુથી ગુલાબ નારે કે ગુથી ગુલાબ નારે કંઠે હારો ક્યા મે. આપણે પણ મારા ખ્યાલથી 11 એકર જેટલી આ જગ્યા બધી થઈ ગઈ અને હવે સ્વામી શ્રી ખાતમુહૂર્ત નંબર 3 એ પ્રમાણે અહીંયા આગળ પધારે છે અને મારા ખ્યાલથી આ ફાઇનલ કેમ છે, એમ ફાઇનલ છે ને ખાતમુહૂર્ત, એટલે આ ફાઇનલ ફાઇનલ એટલે આ પ્રમાણે 1, 2 અને 3 એમ કહે છે ને, એટલે એ પ્રમાણે અત્યાર સુધી આ ઇતિહાસમાં નહીં થયેલું એવું આ વખત ઇંગ્લેન્ડમાં બધે આ વખત થયું કે 3 વખત ખાતમુહૂર્ત થાય ત્યારે કેટલી જબરજસ્ત વાત કહેવાય, કેટલા પાયા સોલિડ થશે એનો ખ્યાલ આવે છે. હા તો જાને કમનો જ લંડન તો આવીને પાછા ગયા હતા અને આવી ગયા, 7 મહિના થઈ ગયા, પણ 7.5 થઈ ગયા, પણ જાને કમનો જઈને જ અમને પાછા આવી ગયા એવું થઈ ગયું. બીજી મારા સંકલ્પ લઈને આવ્યા, પશ્ચિમ તરફ દ્રષ્ટિ કરી કરી દ્રષ્ટિ કરી મોટા પૂરા વચન ખાલી પૂરતા નથી, એ બધા સિદ્ધ થવાના. જોગી મહારાજ કહે છે કે આ મંદિરનું પગથિયું ચડવું એ પણ બહુ મોટી વાત છે. સ્વામી કહેતા પથ્થરો પણ સત્સંગ કરાવે છે. સોનાના સિંહાસન, સોનાના કળશ સહિત ભગવાન શ્રીજી મહારાજ અક્ષર પુરુષોત્તમ મહારાજ સાક્ષાત પોતે બિરાજીએ છે અને ડંકો વાગીએ છે. તો એવું એક મહાન યુરોપની અંદર તીર્થ સમૂહ મંદિર થવાનું છે. હરિભક્તો મહારાજને એમને બળ આપ્યું છે અને એ બધા જાત વેચીને પણ આ મંદિર કરશે. હૃદયના પ્રેમથી આ મંદિર થયું છે.
સમર્પણ ભાવનાથી થયેલું છે. આપણે ન ધારેલું ન કલ્પેલું એવું સુંદર મંદિર બન્યું, ભગવાન સાક્ષાત બેસી ગયા. પ્રમુખ સ્વામી મહારાજ ધ ક્રિએટર ઓફ લંડન મંદિર. This was the first of its kind. On the 4th of July, Pramukh Swami Maharaj came to visit the Arlington site and Sladebrook School. He then gathered the volunteers and discussed plans for the upcoming foundation stone laying ceremony. He himself bent down to the floor to determine the direction of the mandir. The very mandir which would give direction to so many lives in the future was at that moment having its direction decided by Pramukh Swami Maharaj. After a few days of preparations, it was time for the historic foundation stone laying ceremony. The ceremony involves paying homage to the land as well as asking for permission from Mother Earth to disturb her natural state before construction on it could begin. Birds, animals, and insects that would be affected by the construction work are also asked for forgiveness, while prayers are offered, requesting them to locate to new habitats. After this heartfelt ceremony, the very first foundation stone is laid in a hole that is directly beneath where the central murti of Bhagwan Swaminarayan would be enshrined. The day is 7th July 1991. We join that historic moment. આ ખાત મુહૂર્તની કઈ વિશેષ સ્મૃતિઓ છે આપને? આ બાજુ બાલમુકુંદ સ્વામી બેસાડ્યા, આ બાજુ મને બેસાડ્યા હતા, અને આ બધી વિધિ ચાલી. આપણે બીજા બધા હરિ ભક્તો તો બાલા મારતા હોય, આમ જોતા હોય, આમ તો, પણ પ્રમુખ સ્વામી તો સાક્ષાત વિધિમાં ભાગ લે એમ પ્રત્યક્ષ જોયે. મહારાજ સ્વામી ને સામે રાખીને એ વિધિ કરતા, અને એવા કોઈ પાસે ખોટ અવાને સાચા ભાવથી, સારા ભાવથી હરિભક્તો, બધા હરિભક્તો ખૂબ લાભ લે, અને અંતર ભક્તિભાવ વધે એ બધા સ્વામીની એ ભાવના હતી. અને બધા જય જયકાર થશે એ બધી, એમાં હંમેશા એ ભાવના રહે, સાચા ભાવથી સાચ બધી વિધિ કરતા. બ્રહ્મ સ્વરૂપ વિજય મહારાજ કહેતા
કે મંદિર એ બ્રહ્મ વિદ્યાની કોલેજ છે. એટલે આજે એક આવી બ્રહ્મ વિદ્યાની કોલેજ, ચારિત્ર વર્તનની કોલેજ, એનું ખાતમુહૂર્ત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ના હસ્તે થયું છે. જે આપણે આ મંદિર પાનું છે, આ દુનિયામાં આપણે બધી વસ્તુ મળે છે. ઇંગ્લેન્ડમાં તો પૈસો હોય તો દુનિયાને છેડે કોઈ પણ વસ્તુ હોય બધી મળે, પણ એક વસ્તુ મળે એમ નથી, શાંતિ. દુનિયામાં કોઈ ઠેકાણે શાંતિ નથી. ત્યાં કેટલા હરિભક્તો બેઠા છે, ખરેખર તમને ઉપરથી બધા ઘણા આ વ્યવહારને લીધે ઉપરનું થોડુંક જરા અશાંત હશે, પણ અંદરમાં તો હું ખાતરી આપું કે અંદર બધા શાંતિ એમ ભૂલ્યા છે. કારણ પ્રમુખ સ્વામી છે એટલે આ મંદિર થાય છે. એ દરેકનું છે, દરેક મનુષ્યોને માટેનું છે, દરેકના કલ્યાણ માટેની વસ્તુ છે. ભગવાને કહ્યું કે જેને જોઈએ તે આવો મોક્ષ માગવારેલો ધર્મ દ્વાર ધર્મ હોશીને દ્વાર, એમ ભગવાનના મંદિરો દરેકને માટે. આ યુગની અંદર ખૂબ શાંતિ રહે અને દરેક મનુષ્યો ખૂબ સાથે મળીને પોતાનો ઉત્કર્ષ કરે, દેશનો પણ ઉત્કર્ષ કરે. રાજકીય પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ, ધાર્મિક પરિસ્થિતિ ખૂબ સારી રીતે શાંતિમય જે થાય અને દરેકનું કલ્યાણ થાય. એટલે આપણે ફરી ખાતમુહૂર્ત કરવું પડે. એટલે એમની હાજરીમાં આજે ખાતમુહૂર્ત થયું છે. જે પ્રમાણે લંડન મંદિર, લંડનમાં મંદિર થાય અને હરિભક્તોનો ઉત્સાહ એ પ્રમાણે જોતા એમ થાય કે આ મંદિર ભવ્ય થશે અને ધજાઓ ફરકશે અને સત્સંગ હરિભક્તોનો ભાવ અને હજારો હરિભક્તો લાભ લેશે અને બધા સેવા અને ભક્તિને છોરો ઉછળશે અને બસ દિવ્ય દિવ્ય બધું દેખાશે. The dream of devotees was finally beginning to come to life. But this was just the beginning. Far sterner tests lay ahead. After all, there were no examples, no prototypes, no templates. First, a team needed to be assembled that could design the mandir and help turn this seemingly impossible dream into a reality. Pramukh Swami Maharaj's ability to seamlessly bring together a group of people from disparate backgrounds, cultures, and experiences was remarkable. The team he created was no ordinary team. Like the mandir itself, it too was the first of its kind. Under the direction and leadership of Pramukh Swami Maharaj and the local board of trustees, three key teams were formed for the construction of the mandir. The Mandir Project Team, otherwise known as the Project Team or RACO, consisted of local devotees who were professionals in their respective fields, from engineering and architecture to electrics and plumbing. These committed volunteers drove the project from the very beginning. The BAPS Mandir Construction Team, otherwise known as Planning Cell, was a professional and experienced team of volunteers and swamis based in India, who led mandir construction projects for BAPS around the world. The external consultants and contractors. This team worked in complete harmony with both the mandir project team and the BAPS mandir construction team. It comprised Triad Architects, Austin Truman Associates, Laxcon Construction and Chandrakant Sompura. It would be the first time in history that British professionals would be contributing to the construction of a traditional Hindu temple. Mandir mate aa jagya ma tya aling tiwari jagya ma mandir karu ane ene ange aple bada plan badhai karya ta darek darek design judi judi badi થઈ રહી. અક્ષય મુનિ એમને કરી હતી, જરા અમરીશે પણ કરી હતી, બીજા કરી હતી. બીજા આપણે આર્ટિટેક્ટ ભાઈઓ છે જેના કઈ વખતે અક્ષય મુનિ આવ્યા ત્યારે બધાએ વિચાર કરીને આર્ટિટેક્ટ છે, બીજા સ્ટ્રક્ચર એન્જિનિયર છે, બધાને એપોઇન્ટમેન્ટ લીધી હતી, ઇન્ટરવ્યૂ પણ લીધા હતા અને એમાંથી આપણે અમુક સિલેક્ટ કર્યા હતા. ફોર મી ધ સ્ટોરી
starts on one Sunday morning. I was working in my office in Westminster, and the partner of that firm and myself, his name was Peter Bryan, we were having a cup of coffee, and he said to me, "Would you like to get involved with the Hindu temple?" And the first time I was approached, I came to a rather run-down warehouse building across the other side of the road to where we are now. And my first instincts were, what am I doing here? What have I got myself into? Then later we were contacted, I think it was Amrish who contacted us, and came with Akshay Mooney and Jasbhai Patel. And I had a number of lovely Indian fabrics. So we, to encourage you, we laid these out on the table. And so we had a rather Indian atmosphere when you came for the interview. The office didn't know what to make of it. You know, they were completely shocked. So after the initial meeting at the original building, I thought it was worth pursuing. And I rather like Indian tea, or rather tea made the Indian way. So I stayed for a cup of tea. And that was probably hooked me onto the whole thing. Anyway, we had a lovely meeting. And it started from there, almost like magic. But the first time, British architect and engineer lida. Probably world ma kadash first time ase ke awa Hindu mandir na construction ma koi non-Indian involved thaya hoy. So a bapa nu bo motu step kevai joiye to. Apne yana pala apno RT jagat to ne suna menu. Niger. Niger ni jode vato thi. Itle Niger to patthar ni vat jare kari thay to vichar ma padi ho. એટલે એની કલ્પનામાં આ વસ્તુ હતી ને તેને આપણે ત્યાં લઈ ગયા દેશમાં. આપણા બધા મંદિરો હજારો વર્ષોથી આવા મંદિરો આપણા જે પુરાતન છે એને બતાવ્યા. અમરીશભાઈ, જસભાઈ અને સાથે મધુસૂદનભાઈ અને જેમ્સ કોનેલ, નાઇજલ લેન અને ઓસ્ટિન ટ્રુમેન 14 નવેમ્બર 1991 અહીંથી એ બધા ઇન્ડિયા આવ્યા. અને બાપાને જ્યારે મળવા આવ્યા ત્યારે એ લોકોએ બધું આખા પ્રોજેક્ટ કેવી રીતના થશે, શું થશે એ બધી ચર્ચાઓ થઈ. I remember Pramukh Swami particularly from my visit to Ahmedabad when we were in India, and how engaged he was to know that we were working hard on his project here in Neasden. That was quite humbling. The guidance that Pramukh Swami gave, I think it was summed up by, and I'm not sure about the translation, but I think it was more like, you've just got to do your best. Just try your best. He listened and welcomed us and encouraged us to, you know, enjoy the trip and learn as much as we could. Ahmedabad mandir ni andar chek andar na khand ma bolavi da itla umang thi baddha ne haar pehraya chanla karaya ane vidai api. And the itinerary was huge. With the blessings of Pramukh Swami Maharaj, they embarked upon their eye-opening study tour of India. It was packed with a grueling schedule where they visited more than 10 locations in 7 days spread across almost 3,000 kilometers along the length and breadth of India. They visited the grand structures of Delhi, the deep mines of Bansi Pahadpur, the grand forts of Jaipur and the ancient temples of Ranakpur, before returning to Ahmedabad for the second leg of their trip. The Swami ne jo vision clear kehne believe karava aa banne professional ne ki kevu apnu je structure ne it can be done here. Ane sathin sathe Shriji Maharaj na samay na pan mandiro emne thoda darshan karavya. પ્લસ આપણું મંદિર કેમનું ફંક્શન થાય છે એ સો અને એક્સપિરિયન્સ, કે મંદિર સવાર આરતી થાય, કેટલા માણસ આવે, ત્યાં બેસે, સભા કરે, સંતો કેમના રહે છે, શું કરે છે, આ બધા કોન્સેપ્ટ એક્સપિરિયન્સ કરાયા બાપાએ આપણા કલ્ચરના. કેવી રીતે જમવા બેસે છે, ડાઇનિંગ કેમનું વર્ક થાય છે, એ બધું ઇન્કોર્પોરેટ આખું બાપાએ આ જે ડિઝાઇન હવેલીને મંદિર કર્યું એમાં એ એક્સપિરિયન્સ એ લોકોને ઓન બોર્ડ લીધા. I just remember the sort of feeling of the spirituality of them, kind of devotion.
which you don't feel in any other building. અને દેશમાં બધા મંદિરો બતાવ્યા કેટલાને બહુ પ્રેમથી, અને જો કારણ કે એને બધું પોતાને ખાતરી કરવી, બે ત્રણ વખત જોયું મંદિર, પથ્થર હજાર હજાર વર્ષના બતાવ્યા, 500 વર્ષના મંદિરો બતાવ્યા, જો આપ કાંઈ સ્ટીલ નથી છતાં ઊભો છે, સારી રીતે પથ્થર ઉપર પથ્થર જ છે, બીજું કાંઈ સ્ટીલ નથી. But we were really trying to study the roots of Indian architecture and the influences that had produced it. And it wasn't until we got to just at the end of the trip, when we had arrived back in Ahmedabad. એ ટ્રીપમાં અમે અમદાવાદથી બોચાસણ જવાના હતા, તો બાપા એટલું જ બોલ્યા, તમે બોચાસણ જાઓ ત્યારે ઉપરનું જોજો, કે ઉપરના માળનું બાંધકામ જોજો કે છે. પછી અમને એમ પણ કહ્યું કે બોચાસણ જતા વચ્ચે વસો થઈને જજો. અક્ષયમુનિ સ્વામી કે વસો તો બીજું કંઈ નથી, આપણું એક હરિ મંદિર છે અને આ મહેન્દ્રભાઈ અમીનની હવેલી ઘર છે. Well, when we saw the haveli, I think we were just struck by the fact that it was so traditional, so Indian, and so rich in decoration. And it seemed so absolutely appropriate for the what we were looking for. બોચાસણ જ્યારે અમે ગયા ત્યારે ગ્રાઉન્ડ ફ્લોર જ્યાં નીલકંઠવાણી છે અત્યારે, પછી મહારાજની મૂર્તિઓ છે ને એના ઉપર ત્રીજો માળ છે જે બ્લેન્ક છે અત્યારે પણ, અને એમાં જ આખું ક્લોઝ છે પણ ચારિયો કાવ કરેલી મૂકેલી છે, જે સ્ટોનની આવે ને પણ ક્લોઝ છે. અને અમે જોડેના આપણા સભા હોલના બિલ્ડિંગના ટોપ પર જઈને આખું એનો સ્ટડી કરીને જોયેલું. અને પછી બોચાસણથી અમે બધા પાછા અમદાવાદ આવી પૂજ્ય બાપાને મળ્યા. ત્યારે બાપાને આઇટનરી કહી, એટલે બાપાએ કહ્યું કે ગઢડા જાઓ છો તો ત્યાં આગળ ડોમ છે ખાસ જોજો. એટલે આમ તો ડોમ અમદાવાદના મંદિરના બધા જોયા હતા, એટલે એમ થયું કે શું સ્પેશિયલ છે. એટલે ત્યાં ગયા ત્યારે જોયું, ત્યારે ખ્યાલ આવ્યો કે ત્યાં આગળ ડોમ છે ને રેઝ કરેલો છે ને વચ્ચે વિન્ડોઝ ગેપ્સ છે જેથી નેચરલ લાઇટ આવે. એટલે આ જોયું ત્યારે એમાંથી આઈડિયા આવ્યો કે આ બહુ અદ્ભુત છે કે ડોમ રેઝ પણ કરી શકી અને આ રીતે વિન્ડોથી નેચરલ લાઇટ આપણે લઈ શકીએ. સો પૂજ્ય બાપા ગેવ અસ 3 ટિપ્સ ડ્યુરિંગ અવર ઇન્ડિયા ટ્રીપ. એક, વસોની હવેલી જોવાનું. બીજું, બોચાસણના ત્રીજા માળનો બંધ મંડોવર જોવાનું. અને ત્રીજું, ગઢડાનો ઓપન ડોમ જોવાનું. ઇટ વોઝ કમ્પ્લીટ રેવલેશન. વી ન્યુ that this was going to be a major influence, but it wasn't made clear at the time and we didn't understand it. It was just there and somehow we were taken there. તો પછી બાપાને મળ્યા હતા અને બાપાને બધી વાત પણ કરી આપણે કે આવી રીતના બધે ફરી આવ્યા છીએ અને આવી રીતના બધું કર્યું છે અને હવે ત્યાં જઈને પછી લોકો કામ કરશે. એટલે પછી લોકો લંડન આવ્યા. We went to India and we thought we were going to do some research. Clearly, Pramukh Swami had other ideas for us. What he was doing was welding us together with Akshay Muni, with Hushad Chowder, with Sanjay, with everybody, to build us into a group. એક મહિનો જોડે રહ્યા અમે, એના લીધે એક બોન્ડ થયો. સો ઇટ વોઝન્ટ લાઈક પ્રોફેશનલ પછી, બીકોઝ ધેટ એટેચમેન્ટ વિચ વોઝ ક્રિએટેડ બાય પૂજ્ય બાપા. એ એમની રીતિ છે કે જે કંઈ બી આવા હોય એને પોતાને જોડે જોડી દે છે. Clearly we were being welded into a group to do this important project. And I think only Pramukh Swami knew what was happening. Now that the research was done, it was time to conceptualize the design. The design of the complex in London was unique because it comprised of two buildings. A cultural building for religious activities for the whole family, in addition to the traditional temple itself. Many doubted if it was even possible to build a traditional stone mandir according to the ancient science of Hindu architecture in 20th century modern London. It had never been done before. But Pramukh Swami Maharaj, as a religious leader, was always able to synthesize tradition with modernity. Instead of compromising traditions, he innovated. ભારતમાં સ્થાપત્ય વિજ્ઞાન એટલે કે જેને આપણે
ઇન્ડિયન સાયન્સ ઓફ આર્કિટેક્ચર કહી શકીએ અથવા હિન્દુ સાયન્સ ઓફ આર્કિટેક્ચર કહી શકીએ, તે બહુ જ પુરાણું છે. એનું નામ શિલ્પ સ્થાપત્ય શાસ્ત્રો કહીએ કે વાસ્તુશાસ્ત્ર કહીએ કે વાસ્તુવિદ્યા કહીએ, ભારતના વિદ્વાનો એને ઘણા પુરાણા કહે છે, પણ યુરોપિયન વિદ્વાનો, પશ્ચિમના વિદ્વાનો એને ઓછામાં ઓછા 600 BCE બિફોર કોમન એરા એટલે કે આજથી ઓછામાં ઓછા 2600 વર્ષ પુરાણા એ શાસ્ત્રો કહે છે. ભારત બહારનું સૌથી પહેલું મંદિર હતું અને ફર્સ્ટ ઇઝ ઓલવેઝ ફર્સ્ટ. તો અહીંયા મોટા મોટી ચેલેન્જ એ હતી કે કોઈ પણ જગ્યાએ તમે મંદિર કરો તો 3 વસ્તુઓ તમારે બેઝિકલી તમારે હંમેશા ધ્યાનમાં રાખવાની હોય છે. એક તો પહેલી વસ્તુ હોય છે કે કન્સ્ટ્રક્શન ટેકનોલોજી, કે એ દેશની કન્સ્ટ્રક્શન ટેકનોલોજી શું હોય છે. એટલે ફર્સ્ટ સી તમારું એ છે કન્સ્ટ્રક્શન ટેકનોલોજી. સેકન્ડ સી જે છે એ દેટ ઇઝ ક્લાઇમેટ, કે એ દેશની ક્લાઇમેટ શું છે, દેટ ઇઝ સેકન્ડ સી. અને થર્ડ સી ઇઝ યોર કાઉન્ટી અથવા તો સિટી, એના લોઝ શું હોય છે. આ 3 સીને જ્યારે તમે કમ્પાઇલ કરો ત્યારે તમે કોઈ પણ જગ્યાએ આખો પ્રોજેક્ટ છે એ વ્યવસ્થિત રીતે તમે મૂકી શકતા હો છો. કારણ કે કાયદા કાનૂન અને આપણે પરદેશમાં રહ્યા એટલે આમાં મુશ્કેલીઓ પણ ઘણી હોય છે, પણ આપણે ઇન્ડિયન ભાઈઓને આવી બધી દખલ જેવું લાગે કારણ કે આપણે એ રીતે ટેવાયેલા ના હોય એટલે એવું લાગે. પણ કાયદા કાનૂન એમના લોકોએ જે કર્યા હોય ને એ પ્રમાણે થાય એ જરૂરનું છે. એટલે પરદેશની અંદરનો મામલો એવો છે કે દરેકે કાયદાની અંદર બધી રીતે એ આપણે એગ્રી થઈએ તો જ એ લોકો આગળ કામ કરવા દે. હવે આ બધી વસ્તુ સંપૂર્ણ લોકો સમજી ના શકે, એ લોકો તો એમ કે ભાઈ અમે આ રીતના દોરી કરી શકે, એટલે એ બધી વસ્તુ આપણે આપણી પોતાની ઇનહાઉસ ટીમે આખું બધું રિસર્ચ કરીને પછી આપણે કરવાનું હતું. કારણ કે બાપાનું જે કીધું શિલ્પશાસ્ત્ર પ્રમાણે, તો વી હેવ ટુ એકચ્યુઅલી સ્ટાર્ટ ઇનોવેટિંગ હાઉ કેન વી ટ્રાન્સફર ઇટ ઇન્ટુ રિયાલિટી ઇન્ટુ કન્સ્ટ્રક્શન. મંદિરોની 14 શૈલીઓ હતી, 14 ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ટેમ્પલ્સ હતા. પ્રમુખ સ્વામી મહારાજે આગ્રહ રાખીને એ નાગર શૈલી પ્રમાણે રચાવ્યા છે. કેમ? કારણ કે એક તો એ પશ્ચિમ ભારતની એટલે કે ગુજરાતની શૈલી કે રાજસ્થાનની શૈલીના છે, પણ સ્વામિનારાયણ ભગવાને જ્યારે મંદિરો રચ્યા ત્યારે એમણે નાગર શૈલીના મંદિરો રચ્યા હતા. નાગર શૈલીમાં ઘણા બધા પ્રકારો છે, હું એમાંથી માત્ર 2 વિકલ્પની વાત કરીશ. એક છે સાંધાર શૈલીના મંદિરો અને બીજા છે નિરંધાર શૈલીના મંદિરો. સાંધાર શૈલીના મંદિરો એટલે કે મંદિરના ગર્ભગૃહની આગળનો જે મંડપ હોય છે તે દિવાલોથી બંધ કરવામાં આવે છે. અને બીજી છે નિરંધાર શૈલી એટલે કે મંદિરની આગળનો મંડપ ખુલ્લો હોય. હવે અહીંયા આપણો પ્રશ્ન શું હતો કે પહેલો પ્રશ્ન હતો કે અહીંયા અત્યંત ઠંડી પડતી હતી, એટલે અહીંયા આપણે ઇન્સ્યુલેશન્સ છે, કેબિટીસ છે, એ બધું આપણે ક્રિએટ કરીને આપણે કાર્ય કરવાનું હતું. ઇન્ડિયામાં મંદિરો બધા આપણી જે રૂપચોકી છે એવા ઓપન હોય, ઓપન ટુ ધી એલિમેન્ટ્સ. સ્વામી બાપાએ લંડનની વેધરને ખ્યાલમાં રાખીને ખાસ બધાને યાદ કરાવ્યું કે આપણે શાસ્ત્રીજી મહારાજે જે બોચાસનમાં મંદિર કર્યું છે અને થર્ડ માળમાં મંડોવર કર્યું છે, આ પ્રમાણે એન્ક્લોઝ મંડોવર છે ને આ પ્રમાણે. હવે અને બાપાએ એટલું જીનિયસલી વિચાર કર્યો કે જે નેચરલ લાઇટ લંડન મંદિરમાં નહીં આવે તો અહીંયા આગળથી જે નેચરલ લાઇટ આવે છે વિચ મેક્સ ધ મંદિર એકદમ દિવ્ય. સ્વામી બાપાએ ઇન્ડિયામાં જ્યારે કન્સલ્ટન્ટ સાથે મિટિંગ કરેલી ત્યારે મધુસૂદનભાઈને ખાસ મેન્શન કરેલું કે તમે ગઢડામાં જઈને ડોમ જોઈ આવજો. એ પ્રમાણે બાપાએ આપણને આ મંદિરોમાં ઇનપુટ બહુ જ આપ્યું છે જે એમને એમના શાસ્ત્રીજી મહારાજ ગુરુ થકી શીખ્યા હતા જે બધું જ. અને એમને રાજી કરવા આ પહેલું જ પરદેશનું અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનું મંદિર કરવાનું એના માટે એમને એમાંથી ઇન્સ્પિરેશન લઈને બધા જ આ કોમ્પોનન્ટ ઇન્કોર્પોરેટ કરેલા છે. આ બધું આપણે શીખવાના મંદિર કરીએ છીએ કે એ શિલ્પશાસ્ત્ર ભણ્યા નહોતા, પણ એની અંદર પણ સ્વામી બધી જ વાત દઈને પેલું શું કહે છે એના નક્ષત્ર મેળવવાનું, આ એને ધજાને આ પૂર્વ તરફ હોય તો આ થાય ને ઉત્તર તરફ હોય તો આ થાય ને પશ્ચિમ તરફ હોય તો આવી જાતના પદ જોઈને આ બધું એ બધું પેલા મિસ્ત્રીનો ભૂલકાળ એ એટલી બધી એમને જાણ પણ હતું અને એ બધું ઘણી બધું કરતા હતા. એન્જિન લાઇનમાં પણ એટલું જાણે કે આ રીતે આમ કરવું બીજું તીધું. એટલે કહેવાનું શું છે કે આપણે જાણે કંઈ જાણતા નથી પણ બધું જાણે.
બાપા છે ને શાસ્ત્રી મહારાજના મંદિરોનું વર્ણન કરે છે કે સરસ સ્થાપત્ય અને કલાકૃતિના નમૂના બનાવ્યા છે શાસ્ત્રી મહારાજ. એટલે સ્વામીના મનમાં એવું હતું કે આવું લંડન જેવું શહેર છે તો એવું શાસ્ત્રી મહારાજ જેમ બનાવ્યું એવું મંદિર આપણે કરવું. એટલે એ સ્થાપત્ય અને કલાકૃતિ એવું અંકિત એટલે બધાને આકર્ષણ બને અને ખરેખર આકર્ષણ થાય. રોજ 3,000 માણસની લાઈન લાગે દર્શન કરવા. શાસ્ત્રી મહારાજ એવું સ્થાપત્યને બહુ બહુ પ્રાધાન્ય આપ્યું હતું. કલાકૃતિ સ્વામી કહે ને એક એક પથ્થર ઉપર શાસ્ત્રી મહારાજે જોયેલું છે બધી કેવું કેવું કરવું બધું એ નક્કી કરતા. એટલે એ શાસ્ત્રી મહારાજ એમના જીવમાં કે શાસ્ત્રી મહારાજ આવા મંદિર ગયા લંડન જેવું શહેર છે તો આપણે કરવું જોઈએ અને થશે જ મારા સાથે છે એટલે થશે જ. સામાન્ય રીતે આધુનિક સિવિલ એન્જિનિયરિંગના સિદ્ધાંતો કરતા મંદિરની આ જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીની જે પદ્ધતિ છે એ જુદી છે. એટલે અહીં ક્યાંય સ્ટીલનો ઉપયોગ કરવામાં આવતો નથી. તો પશ્ચિમની દુનિયામાં પ્રમુખ સ્વામી મહારાજે હિન્દુ ટેમ્પલ આર્કિટેક્ચર મુજબ પહેલી વખત સ્ટીલલેસ સ્ટ્રક્ચર લંડનમાં ઊભું કર્યું છે. સ્ટીલ ઇઝ અ ફેરસ મટીરિયલ એન્ડ વેન ધ ફેરસ મટીરિયલ કમ્સ ઇન કોન્ટેક્ટ વિથ વોટર ઓર હ્યુમિડિટી ઇટ રસ્ટ એન્ડ વેન ઇટ રસ્ટ ઇટ એક્સપાન્ડ્સ and cracks the stone. એક માર્ગદર્શન એટલે કે મંદિરના સ્થાપત્યની ડિઝાઇન અને કોન્સ્ટલેશન્સ અંતરિક્ષમાં જે લ્યુનર મેન્શન્સ હોય છે અથવા તો જેને આપણે નક્ષત્રો કહીએ છીએ એ છે એનું મેથેમેટિક્સ મંદિરના નિર્માણમાં એપ્લાય કરવામાં આવે છે. એ પ્રોસેસનું પહેલું પગથિયું યુ હેવ ટુ ડિફાઇન ધ ડિરેક્શન ઓફ ધ ટેમ્પલ. જ્યારે લંડનમાં મંદિર રચવાનું થયું ત્યારે આ પહેલું પગથિયું દિશા નક્કી કરવાનું કામ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કરેલું. ગાઈડલાઈન એક એસ્ટાબ્લિશ એમ કરવામાં આવી કે મંદિરને આપણે પૂર્વ દિશાનું કરવું કે ઉત્તર દિશાનું કરવું, કારણ કે દક્ષિણ દિશામાં તો ઠાકોરજી પધરાવી ના શકે, પશ્ચિમ દિશામાં આપણી પાસે સ્કૂલ એટલે એ બાજુનો તો એપ્રોચની કંઈ જરૂર નથી. એટલે ડિઝાઇનની શરૂઆત આપણે પહેલા તો ટેમ્પલ અત્યારે આપણે બેઠા છે દિશા બરોબર રીતે વ્યવસ્થિત તમને દેખાય એટલા માટે ખ્યાલ આવે કે તમે બેઠા છે જગ્યા નીચે છે પેલી આલંટી વાળી ઓલી કોલ છે એટલે આખો ખ્યાલ આવી જાય. પ્રમુખ સ્વામી મહારાજે કહેલું કે મંદિર શુદ્ધ ઉત્તર દિશામાં રચવું છે, એટલે કે જે પોલ સ્ટાર છે, જે અંતરિક્ષમાં પોલ સ્ટાર છે એની દિશા, એની ડિરેક્શન તે ટ્રુ નોર્થ કહેવામાં આવે છે. એટલે અમારામાં એમ હતું કે નોર્થ ડાયરેક્શન એટલે મેગ્નેટિક નોર્થ તરીકે. ઈ વોઝ લેટર બાપાએ ક્લારિફાઈ કર્યું, બાપાએ જ કહ્યું કે શિલ્પશાસ્ત્ર પ્રમાણે હેઝ ટુ બી ટ્રુ નોર્થ નોટ ધ મેગ્નેટિક નોર્થ. એટલે તમને બતાવું કે ધ ડિફરન્સ બિટવીન ધ ટ્રુ નોર્થ એન્ડ ધ મેગ્નેટિક નોર્થ. સો ધીસ મોડલ એન્ડ મંદિર ઇઝ એક્ઝેક્ટ અલાઇન. વોટ યુ સી ઇન ધ કમ્પસ ઇઝ વોટ યુ સી ધ રેડ આરો. ધ રેડ આરો ઇઝ મેગ્નેટિક નોર્થ એન્ડ ધ વ્હાઇટ લાઇન ઇઝ ધ ટ્રુ નોર્થ. Mandir is in line with the white line, as you can see. Papa was very clear, he has to be for true north. Okay, let me explain, Bimal bhai. The true north is from the north pole, a direct line from north pole to the south pole. And that remains fixed, whether you are in England, whether you are in India. Now, with the magnetic north, it varies slightly, as Bimal bhai said. Khubishwati, kapa jata khyal se evo. પણ જ્યારે આપણે ટ્રુ નોર્થ ડાયરેક્શન આપણે અલાઈન કર્યું તો પછી ખબર કે બાપાનું વિઝન શું હતું કે નાવ મંદિર ઇઝ ફેસિંગ ધ બ્રેનફિલ્ડ રોડ. પણ આપણે વિઝન ખબર નથી, બાપા હાદ વિઝન ફ્રોમ ધ બિગિનિંગ. સો ઇટ ઇઝ વેરી ક્લિયર કે વન્સ યુ ડિસાઇડ ધ ડિરેક્શન, યુ ડિસાઇડ ધ નક્ષત્ર, એટલે શાસ્ત્રો તમને ડાયમેન્શન્સના ઓપ્શન આપવા માંડે. તો આ રેવતી નક્ષત્ર મુજબ મંદિરના ડાયમેન્શન નક્કી કરવામાં આવ્યા અને એ જ મુજબ મંદિરના પિલર નક્કી થયા, પિલરના લોકેશન્સ નક્કી થયા,
પિલરના લોકેશન ઉપર બીમના લોકેશન નક્કી થયા, એના ઉપર એની છત નક્કી થઈ અને એના ઉપર એની શિખરની હાઇટ નક્કી થઈ. આ બધું જ એના આધાર પર નક્કી થયું. અલ્ટિમેટલી બ્રહ્માંડ સાથે એકતા સ્થાપવાનો પ્રયાસ થયો. આવું ભાગ્યે જ બનતું હોય છે કે સમગ્ર મંદિરના બધા જ પદ, એના બધા જ ડાયમેન્શન એક જ નક્ષત્ર સાથે સંકળાયેલા હોય. કારણ કે એમાં એડજસ્ટમેન્ટ કરવું પડતું હોય છે ઘણી વખત. પરંતુ લંડનનું નિસ્દનનું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની કૃપાથી એક વિરલ ઉદાહરણ બન્યું છે કે એના બધા જ એ પદ, એના બધા ડાયમેન્શન રેવતી નક્ષત્ર પ્રમાણે થયા છે. પહેલો મુદ્દો જો એ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી, બીજો મુદ્દો જો એ પ્રપોર્શન એન્ડ સિમ્બોલિઝમ, અને ત્રીજો મુદ્દો છે એ છે ડિવિનિટી. સુંદરતા ખાતર સુંદરતા નહીં, ફોર ધ સેક ઓફ એસ્થેટિક્સ નહીં, પણ એની પાછળ એક મેસેજ હોવો જોઈએ કે સમગ્ર મંદિર છે એ ભગવાનને રહેવાનું ધામ છે. તો એ ધામ તો અક્ષર બ્રહ્મ છે, તો અક્ષર બ્રહ્મ સાકાર પણ છે અને સાકાર અક્ષર બ્રહ્મને અંગ ઉપાંગ પણ છે. તો મંદિર અને અક્ષર બ્રહ્મને એક રૂપતા છે. એટલે અક્ષર બ્રહ્મના જેમ અંગ ઉપાંગ છે એમ જ મંદિરના અંગ ઉપાંગ છે. એ જ રીતે મંદિરના એક એક અંગને બ્રહ્મના અંગ સાથે જોડવામાં આવેલ છે, જેના કારણે પણ મંદિર છે એ દિવ્યતાનું ધામ બને છે. ઇન ધીસ વે સ્વામી બાપા ગાઈડેડ ઓલ ઓફ અસ ટુ ફોલો ધ શિલ્પ શાસ્ત્ર રૂલ્સ એઝ વેલ એઝ ધી યુકે બિલ્ડિંગ રેગ્યુલેશન, કરેક્ટ, વિચ મેડ this first mandir in the western world to have followed the complete rules of shilpa shastra. In the same way he also guided us in the design stage of the haveli as well, and we were running two projects here. Of course there was the mandir and the haveli complex. We were in deep discussions with Amrish and the board about the requirements for this building, for the haveli building, because in India I don't think we saw any buildings adjacent to temples of this nature, because a lot of the Indian activities happen informally around the temple in the open air or under covered areas. But in England they had to be formalized and covered and built and heated and so on. I mean, obviously we had researched other social community buildings, but there were no precedents for this that we could find in Europe or in England. So we and the board and the project team were trying to develop something that was completely new. એક છેડેથી પછી આપણી requirement એ લોકો સમજે એ પણ એટલું જ equally important હતું. શ્રીજી મહારાજે જે સ્થાપેલી મર્યાદા છે અને પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા પહેલી એમની કન્ડિશન જ આ હોય છે કે આપણી મર્યાદા તો જળવાવી જ જોઈએ. બાપા એક એક ગાઈડલાઈન એમ પણ આપી હતી કે મલ્ટીપર્પઝ સ્પેસીસ કરવી. સો આર જર્ની વોઝ ટુ ટ્રાય ટુ ફાઇન્ડ આઉટ વોટ ઇટ વોઝ ધેટ ધીસ કમ્યુનિટી વોઝ આફ્ટર, બટ ઓફ કોર્સ ધે ડિડન્ટ નો ધ આન્સર્સ ટુ ધોઝ ક્વેશ્ચન્સ આઈધર, because they were at the beginning of a journey. So together we tried to develop a building that met, that enclosed the activities that they had. We agreed then to make a presentation in early January, and the whole office were, we had a team which included Stephen Kite, and he and I and James worked on it over the Christmas period and then produced a design. Okay, charge at na ઓલ્ટરનેટિવ્સ એ લોકોને ગમ્યા હતા. એક તો જે છે આપણે દિલ્હીનું જે આર્કિટેક્ચર જેને ઇન્ડો બ્રિટિશ આર્કિટેક્ચર કહેવામાં આવે છે, બીજું છે જેસલમેરનું આર્કિટેક્ચર, ત્રીજું જે છે એ જયપુરનું આર્કિટેક્ચર, અને ચોથું જે છે હવેલીનું આર્કિટેક્ચર. અને બનાવ્યા પછી એ લોકો બધા ચર્ચા કરતા હતા, પછી એ લોકો ફાઇનલ કન્ક્લુઝનમાં ના આવ્યા કે કયું કરું શું કરું. And so I suggested I'd be happy to go and make a presentation to explain it all to Pramukh Swami in India. And I wanted to be absolutely certain that we had Swamiji's directions before we went to the next stage. And I went, flew to Delhi and then took the
flight up to Ahmedabad and then was met by Akshay Muni, and he and I drove overnight to Sarampur. And that was a magical moment because I arrived 8 o'clock in the morning, and Swamiji was there having breakfast with his sadhus, and it was just such a beautiful atmosphere. And he greeted us and said, well, you know, I'll see you in a minute. And we were given some food. And then about an hour later, he and I and Akshay Muni sat down in a small room on the floor, and I unrolled the drawings and we went through them one by one. ભારતીય આપણે ગુજરાતી આર્કિટેક્ટ જોડે કામ કરું ને તો સ્વામીને તો બહુ સરળ પડે ગુજરાતીમાં બોલવાનું. હવે આ નાઇઝરને તો ગુજરાતીનો શબ્દ ના આવડે અને સ્વામી સંપૂર્ણ ગુજરાતી બોલે, એ ઇંગ્લિશમાં બોલે, એટલે વાયા વાયા કન્વર્સેશન છે ને બહુ અઘરું પડે. તેમ છતાંય સ્વામીની માસ્ટરી એવી હતી ને કે સ્વામી એનું કાર્ય સમજી શકતા અને સ્વામી એને સમજાવી શકતા. તમે જુઓ ને તો તમને એમ લાગે કે એક જુઓ ને બીજું બોલો, એક જુઓ ને બીજું બોલો, કારણ કે ચારે ચાર આર્કિટેક્ચર એકદમ સારામાં સારા લાગતા હતા અને કયું સિલેક્ટ કરવું એ ખરેખર મોટી ચેલેન્જ હતી. I unveiled the Haveli building last, and Swamiji and I looked at each other and said, well, this is the one. There's no... We were both in accord about that, and that was a wonderful moment. પછી સ્વામી બોલ્યા કે આ જે છે ને એ કે આપણે સ્વામિનારાયણ ભગવાને આપણા જે મંદિરો બાંધ્યા છે એ મંદિરોની અંદર આપણી આ હવેલી પ્રથાની અંદર કે આ બધી હવેલીઓ બાંધી છે, એટલે કે સ્વામિનારાયણ ભગવાનનું કે આ એક જે છે એ જેનો કહીએ કે વારસો જે છે અથવા તો એમનું જે આખું આર્કિટેક્ચર છે એ આપણે કરીએ. અને સ્વામીશ્રી બીજું બોલ્યા કે સ્વામી કે આપણે આ ગુજરાતની પદ્ધતિ કહેવાય અને આ જે છે એ વસ્તુ કરી. અને સ્વામીશ્રી તે વખતે અને નાઇઝરલેન્ડ પણ એકદમ ખુશ થઈ ગયો તે વખતે, કારણ કે નાઇજલ બે ત્રણ વાર ઇન્ડિયા આવી ગયા ને એટલે હી કુડન્ટ અન્ડરસ્ટેન્ડ કે જૂના મંદિરમાં જોવા જાઓ ને આપણા સારંગપુરમાં હવેલી હતી, બધા મંદિરોમાં હવેલી ટાઈપનું આર્કિટેક્ચર હતું, બોચાસન તમે આખડાનું હવેલી ન હતું બધી જગ્યાએ, પણ એને ખબર પડી કે આપણું આર્કિટેક્ચર આ ગુજરાતીનું હવેલીનું છે, એટલે એને કન્સેપ્ટ લીધો ને બાપા બહુ રહી થઈ ગયા અને દેટ્સ અ ગેમ ચેન્જર. There was a friendship there which was unique because we didn't speak to each other. So we had this lovely trust. And that was what it was about. It was trust. Because I trusted his vision and he trusted me to get it interpreted and built. And it was because there were no words, it's kind of untainted, you know. There was no need for any words. We just did that together and it was just amazing. And from then on, I felt I had his confidence to get on and get this thing done. So this is the drawing that I showed to Swamiji in February 1992. It's the drawing that illustrates the Haveli complex next to the mandir. Swamiji and I both agreed on this as being the right design. Swamiji signed it. And here you see Pramukh Swami's signature, where he approved and blessed the drawing and named it the Swaminarayan Haveli. It was a significant moment in the creation of the complex and the temple. In principle, Swamiji agreed that the Haveli style should kind of proceed. Yeah, what Nigel wants is the style. The style is what Haveli style. The rest of the thing. Yes, this is important. Yeah, this is important. Yeah. So, naturally, when Akshamani Swami is here in July, we can sort it out. That's very good. Sir, here you are. Swamiji says that you are very good with our Haveli architect and he is so proud that you have put in practice. With the initial ideas of the complex conceptualized, it was now time to propose them to the council. But the local devotees had reached this stage three times before and failed each time. Medogath had proven too small, the Harrowland faced much opposition,
and the Neasden High School could not yield a traditional Shikharbad Mandir. So this was a pivotal moment. Would planning permission finally be granted? એટલે આખું આપણે માસ્ટર પ્લાન બનાવીએ છીએ, આ બે ભેગું કરીને અને કાઉન્સિલમાં મૂકીને આપણે પાસ કરવાનું. એટલે મંદિર આપણે એ જગ્યા પર લઈ જવા માગીએ છીએ કે મંદિર ત્યાં આગળ બને, સાથે આપણે સભામંડપ છે, આપણે બધી જરૂરિયાત છે, ઓફિસો છે, આ બધું છે. એ પ્લાનિંગ આપણે વ્યવસ્થિત કરીને માસ્ટર પ્લાન કરીને કાઉન્સિલમાં મૂકીએ. એટલે કાઉન્સિલના પ્લાનર સાથે પણ વાત થઈ છે અને એની માટે પણ મિટિંગો ગોઠવી છે અને અત્યારે બધું કામ ચાલે છે. The process to get planning permission on a building which is non-traditional is always difficult. It doesn't fall into any of the boxes that you have to tick. And so we were forming the box for somebody else to tick in future. Bear in mind that very few of the local residents at the time were Hindus. They were all of various different faiths or none. And they were worried about what was coming onto their doorstep. You're dealing with people's lives here and the place where they live. Because most of the time, it isn't a resistance to building a temple. It's about the impact on their lives. So one of the challenges was, how can we create a mandir here, just next door to the North Circular Road, which is already a very busy road? Everyone knew with a beautiful mandir, it was going to create a lot of people coming to it. And therefore, undertakings had to be given by the temple trustees and those developing the project. But there were certainly some fierce discussions. And I mean, I remember on one occasion being thoroughly abused on the platform, and we dealt with it. You know, the MP afterwards said, well, you handled that okay. You know, when Akshay Muni said to Richard Saunders, saying, apart from this, I have nothing. I'm only asking you for this, for my guru. I have nothing in the meeting. I have nothing to gain out of this, just this. That's all I've given up for. As the debate rambled on, I think there were about 12 on the committee, and some were for and some were against, and I don't know what the vote was, but it was just enough to get it approved. એટલે પ્લાનિંગ પરમિશન જે આપણે મંદિર માટે મળવાની હતી ને, આજે મિટિંગ અમને 8 વાગે હતી. આપણા ટ્રસ્ટી ભાઈઓ બધા પ્લાનિંગ બધા મેમ્બરો ગયા હતા, એટલે એનું અત્યારે સમાચાર કે પ્લાનિંગ પરમિશન મળી ગઈ છે. હર છૂટ્યું ભાત આવ્યું એમ ખેડૂત લોકો કે બોલે કે હર છૂટ્યું ભાત અને ઘરેથી રોટલા લઈને આવે એટલે ભાતું એટલે જમવાનું આવે. ટાઈમ જેમ આગળ જતો હતો અને સ્વામી બાપાને પણ આગળ વધવું જ હતું, એટલે પ્રિલિમિનરી પણ જે કઈ ડ્રોઈંગની પણ આપણે તૈયારી કરવી પડે. ધ પ્રોસેસ ઓફ ધ ડ્રોઈંગ પ્રોડક્શન સ્ટાર્ટેડ ફ્રોમ ઇન્ડિયા. From Chandragabai Sampura. So he reflects the Shilpa Shastra requirement onto the drawings. આપણે ઇન્ડિયાના મંદિર કર્યા ને અહીંયા કર્યામાં બહુ જ ફેર છે. ઇન્ડિયામાં તો 4 ડ્રોઈંગમાંથી મંદિર કરી દે, અહીંયા આપણે એના 200 ડ્રોઈંગ્સ, સેક્શન ડ્રોઈંગ્સ ને ડિટેલ્સ ને બધું કરવું પડેલું. But the issue was that
his drawing production is full-scale drawings. So if the column is 3 meter long, his drawing is 3 meter long. And of course, communication in those days was just before the advent of email communication of drawings. So drawings came by post. Because this is the first mandir was built in the Western world, simply nobody had experience of this type of structure, mandir. And that's why so many drawings from what we received from Sampura, we had to do it in a more clarity because of the people we had to submit to, they would never understand that because they haven't seen this mandir before. So we have to actually explain in more much detail. When Swami heard that the local authority wanted some calculations for the temple, he just smiled and said, well, we've been building these for 1,000 years. I remember that so vividly, his response, his amusement. So there is a three, you could say, a process for mandir construction. One is a sampura, who comes in a large scale drawing, that's then reduced into the structural drawing, general plan drawings. And the second one, Avdan. And the third one is the Viranbhai Dhorajiwala, who done in a breakdown detail, information. So I prayed to Bapa and said, Bapa, burn my rakjo. And at one stage, I had all the stone, marble stones, outside, inside, in my head. And when I started drawing, everything just fell into its place. And even the Sompuras who did the initial concept of the temple were surprised. Kitane itna ke itna khabar padi kitne banaye uch nasi temple to. Mere to Bapa ni prerna, you know, he just gave me guidance. More often, we would send our drawings and Sompuras drawings to the consultants or someone, and they will convert that into digitized format. We were actually into CAD quite early on as a firm, so we then transposed that information into CAD formats so that we could produce working drawings for construction purposes. For the first time, you have to remember that for the first time, we were doing, as a Sansta, we were doing drawings on computers. As soon as we put in the system in place, planning cell put the system in place in India also. અને પછી બાપાને એક વખત બાપાને બતાડવા માટે આખા બધા ડ્રોઈંગ્સ જ્યારે સ્વામીશ્રીની પાસે ગયા તો સ્વામીશ્રીને બધા ડ્રોઈંગ્સ બતાડ્યા. Ultimately, Pramukh Swami Maharaj was the creator, the visionary. Only he had the complete picture of the complex in his mind, and so the team would repeatedly seek his guidance on the developing drawings and designs. Now, for the first time ever, through eyewitness testimony of leading volunteers, swamis and professional consultants, alongside previously unheard recordings, let us enter into the room and experience a meeting with Pramukh Swami Maharaj. Swami, Pramukh Swami Maharaj, આ બધા કાર્ય કરવાના હોય એટલે મીટિંગની જરૂર પડે તો મીટિંગો કરતા તો મીટિંગમાં આપ પણ હાજર રહેતા તો પ્રમુખ સાહેબ મહારાજ મીટિંગની અંદર એમના એ બધું જે એમની ખાસિયત શું હતી કે બધાને સાંભળે ધ્યાન આપે એમની મૂર્તિ એવું આપને સ્વામી કંઈ યાદ આવતું હોય કે પ્રમુખ સાહેબ મીટિંગમાં આવા હતા પહેલા તો મીટિંગમાં 5 મિનિટ પહેલા આવ્યા અને બધા પણ લબડતા અને દોડાદોડા કરતા સ્વામી તો એક્ઝેક્ટ ટાઈમ 5 મિનિટ પહેલા આવીએ અને બધાને દોડાદોડી કરાવે હાર્ટફેટ મળે તે પહેલાં સ્વામીને મીટિંગમાં એક તો ટાઈમસર બધા આવે એ ગમતું હતું તૈયાર થઈને આમ બેઠા આવ્યા અમે ત્યાં જઈને આવી ગયા બધા આવી ગયા આવો જસ્ટ લાઈક નેચરલ એટલે બધાને કમ્ફર્ટેબલ ઝોનમાં લાવી દે કોઈ પ્રેશર ન હોય પ્રેમથી બોલાવે ને એટલું બધું જેને કહીએ ને કે આમ તમને આમ કંઈ એવો આમ કોઈ ભાર ન લાગે એટલે મેક ઇટ સો ઇઝી તમને કે તમે યુ સ્ટાર્ટ ટોકિંગ એવરીથિંગ ડિસ્કસિંગ વિથ હિમ બાપા જોડે જ્યારે પણ મીટિંગ કે કામ કરીએ તો એમનો દિવ્ય ભાવ છે ને એ આખો ઢંકાઈ જાય ત્યારે હી એવા નેચરલ થઈ જાય છે ઓપન અપ લાઈક અત્યારે આપણે વાત કરીએ છીએ ને એવી રીતે એ એમનું બધું આશ્ચર્ય દબાઈ દે આપણને નોર્મલ જ લાગે
આજે આપણે મિટિંગ એટલા માટે રાખી છે, બધાને કાગળ તો મળી ગયા છે. એક તો આપણે બાજુમાં જે આલેન્ટીન જગ્યામાં મંદિરનો પ્લાન મૂક્યો છે આપણે, એ અંગેની સમજૂતી કરશે અને બધી માહિતી આપણને અક્ષય મુનિ કે અમરીશ આપશે આપણને. પછી બીજો પેલી સામે સ્કૂલ વેચાણ કરવા મૂકી છે એને અંગે વિચાર કરવા માટે, આપણી પેલી જમીન છે એનું શું કરવું છે એને માટે છે, હીરો હેરો જમીન બે જમીન, એટલે બીજા ત્રણ ચાર એવા પ્રશ્નો છે. એટલે પછી જાય ને ઓપન યોર પ્લાન્સ અને જોવા માટે એક એક જોઈએ, પછી સમજાવવા માંડો તમે, અને હી વુલ અન્ડરસ્ટેન્ડ પ્લાન્સ વેરી ફાસ્ટ. ઈચ એન્ડ એવરી ડ્રોઈંગ હી સીઝ એઝ ઇટ્સ અ પર્સનલ થિંગ, હી નોઝ એવરી ઇંચ એવરી વિન્ડો. નોર્મલી યુડ એક્સપેક્ટ the architect, the project manager, or someone else to explain. But Swamiji was 100% familiar with drawings, architectural drawings and details. Very clear, he could understand Nigel's plans or my plans or the Sompura's plans. Most clients demand stuff of, they expect this, they demand that, they check your schedule, they check your prices and so on. But Swamiji wasn't like that at all. He would just look at it, study it, absorb it. મંદિરની લગભગ હાઈટ લગભગ 70 ફૂટની આજુબાજુ પ્લસ માઇનસ થોડી નીચે જમીનથી, હા જમીનથી એટલી હશે 70 ફૂટ, હા લગભગ 70 કળા સુધી આવી જાય. સ્વામી બાપા લાઈક્સ ટુ નો ધ ફેક્ટ્સ ફૂલ, હી ડઝન્ટ લાઈક હાફ કુક્ડ સ્ટોરીઝ ઓર અસમ્પશન્સ. યુ નો ઇફ યુ મેક અસમ્પશન્સ હી સેન્સિસ ઇટ. પૂરો તૈયારી તો પૂરેપૂરી જોઈએ. સાંઈ એટલું શાર્પ શાર્પ પૂછે કે આપણે આમ, મેં સાંઈ બાપાને કીધું અમે કંઈ સારું બધું તૈયાર કરીને તમે બીજું જ યાદ કરાવો, એટલે અમારાથી ભૂલી જ ગયા હોઈએ અમે, એટલું બધું સ્વામી શાર્પ યાદ રાખતા અને બધું કરાવતા. અને સ્વામીને અતિશય ઉમંગ, અને હી વિલ ક્વેશ્ચન તમને, એટલે તમે ઇન્વોલ્વ થઈ જાઓ, તમને પૂછશે સામેથી, અને જેટલા બેઠા હોય બધાને એકનોલેજ સ્વામી ક્વેશ્ચન પૂછે, એવું નહીં કે એકને જ પૂછે, એટલે તરત જ બધા કનેક્ટ થઈ જાય. અને જ્યારે પણ મીટિંગ ચાલતી હોય તો જે ટોપિક પર કે જે સબ્જેક્ટ પર કે જે એજન્ડા પર વાત ચાલતી હોય તો સ્વામી ફૂલી ફોકસ જ હોય. વેરી અટેન્ટિવ, યસ, બટ ક્વાઇટલી અટેન્ટિવ. યુ ડિડન્ટ ફીલ હિમ સ્ટ્રેનિંગ ટુ બી હિયર. આઈ રીમેમ્બર મોસ્ટ સ્ટ્રોંગલી હિઝ શીયર પ્રેઝન્સ, ફેક્ટ ધેટ હી વોઝ ધેર. યુ ન્યુ એઝ અ મેન હુ ન્યુ હિમસેલ્ફ. Always you felt he was alert to what was going on. અને એ સમયની અંદર જ્યારે હું કોઈ બહાર કોઈ મીટિંગ બહારનો એજન્ડા મુદ્દો રજૂ કરવા જતો હતો ત્યારે સ્વામી કે આપણે મુખ્ય મુદ્દો ભૂલાય નહીં. આજે બીજી સ્કૂલ ચાલે છે, બાળ મંડળ તો સ્કૂલ નહીં, બકલેન્ડ માં એ અત્યારે બધો પ્રશ્ન પછી કરે જી, બધો પ્રશ્ન એમ અત્યારે અત્યારે આમાં ભૂલું છે નહીં. હા સ્વામી, આમાં સ્કૂલનું કંઈ પણ પ્રોવિઝન આપણે કર્યું નથી, કહેવાનો વિચાર અમને નથી કરવો. અને એ ટાઈમે પણ તમે જુઓ ને બાપા એકદમ આમ કોન્સન્ટ્રેશન સાથે, આમ બાપા આપણી સાથે જે એમ ઓતપ્રોત થઈ ગયા હોય. અને અહીંયા તમે આ જુઓ છો ને આ ફોટોગ્રાફ જે રાખ્યો છે ને મેં બાપાનો, હવે એ ફોટોગ્રાફ એટલા માટે રાખ્યો છે કે જ્યારે બાપા સાથે બેસીએ ને ત્યારે બાપા આવી રીતે ખોળામાં ઉસીકું રાખે. એટલે એ સ્મૃતિ બધાને કન્ટિન્યુઅસ આપણાને કલાકો સુધી રહી હોય મિટિંગમાં, તમે મિટિંગમાં બેસો દર વખતે એને જ ઇમેજ ને એને જ સ્મૃતિ. બધાને બાપાની જે આંખો છે ને બલ ભરા જાય છે, અને બાપાની જે દ્રષ્ટિ છે બહુ રેર કે જે કોઈ વ્યક્તિ ગમે તે હોય ને એમની આંખોમાં ખેંચાઈ જાય. પણ એકદમ પાવર છતાંય એકદમ કામ, અહીંયાથી બધી પ્રેરણા આપણને મળ્યા કરે. અને જ્યારે જ્યારે બાપા જોડે મીટિંગમાં બેઠા હોય ને ત્યારે બાપાનો આ પુલ્સ ખર્ચ મૂકી દે. અને એકદમ ઇન્ટરેસ્ટ નહીં હતો સ્વામી બાપાની, સ્વામી બાપા આમ કહીને એકદમ ધ્યાનથી સાંભળે, આમ આમ કરે, એટલે દેટ મીન હી હેઝ ગોટ 100% અટેન્શન. જ્યારે અંદર બાપા ડેપ્થમાં જાય શું બાપા મને આમ હાથ રાખે શીખે આમ ટેકી ટેક ટેક એકદમ ડિટેલમાં, તમને એમ લાગે નહીં ક્યાંય એ બાબા બાપાનું મન બીજે ક્યાંય છે, પણ બાપા તમારી વાત સાંભળે છે સાથે બીજા અનંત કાર્યનો બાપા વિચાર કરતા હશે બધું વાત. મીટિંગ દરમિયાન બાપાની મૂર્તિ આપને આમ સ્મરણ કરો તો
બાપાની મુદ્રાઓ બધી ક્યારેક ગાલ ઉપર હાથ મૂકે, હોઠ ઉપર મૂકે, આમ હાથ અહીંયા રાખ્યા હોય, એવું આપને કઈ યાદ આવે છે? બધું જ કરે છે. શું યાદ આવે સાંઈ આપકો? લાઈક આમ સ્વામી ઢીલા ના બેઠા, આમ કડક જ બેઠા. ઢીલા આવે તો બધું બધા ઢીલું પડી જાય. સ્વામી સ્વામી કડક બેઠા આવે અને સ્વામી જવાબ માગે, એવી એમને એમની જવાબ દે અને બધા જવાબ સાંભળે, પ્રેમથી સાંભળે. અને દરમિયાન સ્વામી આમ કરતા હોય, સ્વામી વિચાર આવે ત્યાં કરતા હોય. Bapa was perfectly listening. I haven't seen anybody who intently listens to you. He probably knew exactly what he wanted, but he always wanted to listen to everybody first, to give their own opinion, so no one is left out. If anyone has a suggestion, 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 if anyone has a suggestion. એટલે બધાનું કન્સેન્ટ મેળવી લે, સેમ પેજ પર લાવી આવવા માટે સ્વામી કાયમ ટ્રાય કરે. અમેના મનમાં હોય ને એ એના ઉપર જ આવી જાય ઓટોમેટિક. સ્વામી એ રીતે ગોઠવણ કરે, એને પૂછે આને પૂછે, પણ બધા આમ એક મત પર આવી જાય. એ રીતે સ્વામી સ્વામી ગોઠવણ કરે, એ રીતે પૂછે, બધું એક મત ઉપર આવી જાય. And you would feel, you know, that your efforts were being rewarded by the way he was with your drawings or your proposals. Even complex, not the temple itself. Is it okay now? Yes. You satisfied? Yes. Okay. And there are a whole series of little detailed points. Maybe irrelevant lagto hoy to question kare. But that's the way he will take you in the meeting, make you feel important. You are part of team and your contribution is valued, you know, in his opinion. And that wasn't just to take on board, but by heart he was feeling that way. I didn't talk about it. If you have a good job, you will have a good job. If you have a good job, you will have a good job. If you have a good job, you will have a good job. Swami Bapa assesses what information is coming, and at the right moment he gives his input. He would ask us that, is that that corridor needs to be wider, or that door has to be moved, or things like that. If there was a conflict or an error, he would point it out straight away. એવી રીતે આ ડ્રોઈંગ્સ ઉપરથી બધું કરવું એ એમને સહજ હતું, સો ધેટ મેક્સ લાઈફ વેરી ઈઝી આપણને. કે કંઈ બી ઇનપુટ આપવો હોય તો બધો ઇનપુટ આપેલો છે પ્રોજેક્ટમાં, ડ્રોઈંગ્સ પરથી બધો. અને છતાંય પોતાનો વ્યૂ હોય તો એ તરત પાછું એમ એન્ફોર્સ ના કરે, અને પછી શાંતિથી પોતાનો એ જવાબ પોતે આપે. પણ એ પણ બહુ જ, જેને કહીએ ને કે એકદમ આમ નમ્રતાથી. અને સેવક થવાનું મૂળ તો શીખવે છે, ટીમ વર્ક મૂળ સ્વામી બાપા શીખવે છે. બધાને એક વસ્તુ તો મનમાં હોય કે સ્વામી જે કહે છે એ ફાઇનલ છે, અને એક્સેપ્ટ પણ થઈ જાય કે ના બરાબર છે, આમ જ કરવું જોઈએ. અને પછી સ્વામી એ જે વિઝન હોય, સ્વામી જે નક્કી કર્યું હોય એ પ્રમાણે કરવાનું, અને બીજા બધા તો હા હા પાડે, બીજા સ્વામીને વિરોધ ના કરે. અને કદાચ થોડું હોય પણ અમુક એકદમ વિરોધ નહીં, થોડું આપ લે કરવામાં કે સ્વામી આ જગ્યા છે, આમ છે તેમ છે, પણ એમાં સ્વામી ભરે અને બધું કરે. પણ એમને જે નક્કી કર્યું હૈ એ પ્રમાણે થતું. ધ ડિસિઝન્સ વર હિઝ કમ્પ્લીટ, હી વોઝન્ટ લેફ્ટ ઓન એનીબડી એલ્સ, બટ હી ડીડ ઓલ હિઝ ડ્યુ ડિલિજન્સ પ્રોપરલી. અને જે એ પોતે ક્યાંય ડાયરી રાખતા નહોતા, લેપટોપ એ નહોતું, પણ છતાં એમને બધું મેમરીમાં તો સ્ટોર રહેતું હતું. અને મોટા પ્રોજેક્ટમાં એમાં ધ્યાન આપે બહુ,
પણ પછી માઇક્રો ના કરે, તમને આમ ડિસ્ટર્બ કરે એવું ના કરે. એ પહેલેથી એક ટેગ મૂકી દીધું કે આવી કોતરણી જોઈએ છે, આવું કરવું જોઈએ, આવું કરવું જોઈએ, બસ પછી દેટ્સ ઇટ, વન લાઇનર ઇઝ ઇનફ, નોટ અ બિગ લેક્ચર. હી જસ્ટ ક્રિએટ સચ અ લાઇટ એન્વાયરમેન્ટ. પરહેપ્સ હી ન્યુ ધ સિક્રેટ ઓફ હાઉ હ્યુમન બિંગ્સ વર્ક, દેટ ઇફ યુ ક્રિએટેડ સો મચ lightness around you and so much, you know, freedom, you'll probably flourish more. So we've recovered a photo from a meeting in 1990, if you'd like to take a look. Yeah. Yes. Could you both share your experiences from that time? It was unlike any other client, because as James said earlier, generally, a client who is building a building of this size has shareholders and so on to deal with, and is usually a fairly powerful individual commercially. Swamiji was different completely in that he simply was on another level. He, at times, it appeared initially that there wasn't much feedback from him. He was quiet, listened, looked, but what we began to understand was that he was giving us the freedom and guiding us from a distance in a way to develop it. Do you think so? Yes, yes. પણ સ્વામી કોઈને ઇમ્પ્રેસ ક્યારેય પણ કોઈ પણ મીટિંગમાં આમ બધાને ઇમ્પ્રેસ કરી દેવા કે બધાને આમ જરા કમાન્ડિંગ એવું કશું કાંઈ નહીં, એકદમ નોર્મલ. એવરી મીટિંગ દેટ વી હેડ, નોટ જસ્ટ લંડન મંદિર, ફોર એવરી મીટિંગ, હાઉ એવર ટેન્સ દેટ મીટિંગ હેઝ ગ્રોન, ધેર ઇઝ નેવર અ ટાઈમ દેટ ધ મીટિંગ નેવર એન્ડેડ ઇન લાફ્ટર ઓર જોય. હા, બીજી કોઈ વાત હોય તો કરો, આપણે 5 મિનિટ એમ રાખ્યું છે, કોઈ બીજો પ્રશ્ન હોય તો વાત થાય એટલે એ વાત કરવાની રહી. હા બોલો. હા, તો વાત થઈ ગઈ, પહેલી જ થઈ ગઈ. મજા આવે તો ખાડો ખોદવાનો, તમારે કંઈક કંઈક કંઈકનું દાટેલું હોય તમને ખબર પડે તો ત્યાં ખાડો ખોદવો. ના એટલે કોઈને કોઈને સ્વપ્નું આવે, કોઈને કહી જાય કે અહીંયા દાટેલું, મારા બાપ દાદાએ દાટ્યું હતું, ફલાણાએ દાટ્યું હતું, એટલે આપણે જઈને ખોદવા માંડવું, એટલે વાંધો નહીં. હે, એટલે કહું છું ના, તો કોકનું દાટેલું હોય ને કોકને સ્વપ્નું આવે, કોકને કંઈ કહી જાય. અરે એ ઓલવેઝ મેક આખી મીટિંગમાં કોઈ દિવસ એવું લાગે નહીં કે આ મીટિંગ છે. હાવ ઇટ ડીડ ધેટ, એન્ડ ધેટ્સ બાપા, ધેટ્સ પ્રમુખ સ્વામી નેસ, ધેટ્સ પ્રમુખ સ્વામી નેસ, ધેટ હી વુડ ક્રિએટ સચ ફ્રીડમ. And that's perhaps the reason he could create so many things in so many ways, in so many countries, and yet feel so free to laugh for at the smallest things. Bapa sathe work karvane to apne layak nahi actually. He made him kitan ke e pote j badu karvane samarth, pan chatai emni mahanta kevi kevai ke bada sathe share karene bhagrup બાપા આપને બનાવે. પણ એ તો બધું એક બરાબર છે, મીટિંગમાં બેસવા કરવાનું નાતે, પણ બાપાની સન્નિધિમાં, એમની સાનિધ્યમાં બેસવાનું મળે, વાતચીતનો જે આ વાર્તાલાપને બધું જે થાય, એ જ અનુભવ છે ને, એ જ એકદમ જીવનસ્પર્શી, અને એ અનુભવ વર્ણવો પણ બહુ મુશ્કેલ છે. એ હૃદયની વાત છે કે અને એ બાપા સાથે જ્યારે બેઠા હોય ને આ મૂર્તિ, જે બાપા સાથે બેઠા અને કોઈ દિવસે એક ક્ષણ એ ભૂલાશે નહીં બાપા સાથેની, એટલે એ એ સૌથી મહત્વનું છે. પ્રમુખ સ્વામી મહારાજીઝ ફિનોમિનલ ઓર્ગેનાઇઝેશનલ કેપેસિટી એનેબલ્ડ હિમ ટુ મેનેજ પ્રોજેક્ટ્સ વિથ માસ્ટરી. ઇન પર્ટિક્યુલર, હિઝ પ્રિસાઇસલી કેલ્ક્યુલેટેડ શેડ્યુલિંગ વુડ સી હિમ set an entire timeline for a project, one that would always seem ambitious. His extraordinary personal effort
and his ability to inspire those around him to perform beyond what they themselves ever imagined enabled him to set such seemingly unattainable targets. For the London Mandir project, Pramukh Swami Maharaj announced that he wanted the Mandir and Haveli to be completed in 3 years. This wasn't just ambitious. To most, it seemed impossible. અને કામ વહેલા વહેલી તકે કરવું છે. સંકલ્પ કર્યો છે 3 વર્ષમાં આપણે જય સદગુરુ કરવાના છે. સાચી વાણી કરવી નથી, આ વખતે ક્લાસ થઈ જાય અને કામ સર્વોપરિ થઈ જાય. અક્ષય મુનિ આવ્યા છે, એમને કહ્યું પથરા વથરા કરવા માંડો, ત્યાં કરવા માંડો, એટલે એ ત્યાં જઈને તરત જ બધું કામ ચાલુ કરી દેવાના. યુ વન ઓફ ધ મોસ્ટ ક્રિટિકલ થિંગ દેટ હેપન્ડ ફોર અસ અવર મંદિર ટુ હેપન ઇન 3 યર્સ એન્ડ Not everybody was convinced. Sompura said, even in India to build this mandir takes 12 years, 12 to 15 years. And so suddenly to say 1 year only in carving in India and 1.5 years in the UK construction, if you say to someone, these are all the logistical things you'll have to put together to deliver this project on top of the mandir, you'd just not do it. You just say it's just impossible. બાપા ઘણી વખત એમ લાગે કે આટલા સમયમાં નહીં પૂરું થાય, તો એ બાપા આગ્રહ રાખે છે. આપણે બધી ગણતરી કરાવડાઈએ કે બાપા આટલો સમય ઓછો પડશે, અત્યારે આમ છે, તો એ બાપા કે ના મારા આ તારીખે તો મારું ઉદઘાટન કરવું છે અથવા પ્રતિષ્ઠા કરવું છે, તો એવો આગ્રહ કેમ રાખતા બાપા? થાય એવું છે, આપણને અંડર ઓછો કોન્ફિડન્સ છે, પણ બાપા એનો ફૂલ કોન્ફિડન્સ થવાનું છે. I was in Atlatra on a briefing to Swami Sri when I just talked to him about the issues in terms of the difficulties and logistics and things like that. And Swami Sri had just, prior to my visit earlier, had just had some Atlatra archives and photographs and things like that. And in that archive photographs, the Santos must have shown them, they brought over a photograph of Atlatra Mandir during its opening ceremony, although the mandir was not finished, but the foundation and the sinhasan and everything was done, and showing an aeroplane from which rose petals were thrown. And Swami Sri said, look, even Sastriji Maharaj's time, this was possible. If we put our minds together, everything is possible. Today we can do even bigger things and think bigger rather than small. And how... જે વિઝન છે એ તો કોઈક જ ભાગ્ય જેવા વ્યક્તિ જોઈ શકે, પણ બાપાના મગજમાં અત્યંત દ્રઢ આ વસ્તુ હતી. એટલે કામ એટલું બધું તૈયાર કરવાનું હતું, પણ છતાંય ત્યાં અમારા અક્ષય મુનિ અને ત્યાંના જે બધા ઇન્જિનિયરો કોઈ લોકોએ મહેનત ખૂબ સારી કરી. અહીંયા પણ આપણે બધું આવે ને ચોંટી જાય ને તૈયાર થાય, એને માટે પણ બધી તૈયારી કે જેવો આટલો માલ ચોંટી જવો જોઈએ આટલો ટાઈમ. અને ટાઈમસર પાછો કરવાનું. મોટા મોટું કામ એ હતું, એનો ગ્રાફ એ પ્રમાણે નક્કી થયો કે આટલા મહિને આ મહિને આટલું થયું, આ મહિને આટલું થયું, એટલે એ પણ બધું વ્યવસ્થિત ગોઠવી ગયું. અને દેટ શેડ્યુલિંગ, સ્વામી બાપા વોઝ સો કન્વિન્સ્ડ દેટ હી રોલ્ડ ઇટ અપ, હી કોલ્ડ સંજયભાઈ. પછી બાપાએ મને પૂછ્યું, મને કે પેલો લંડનથી કંઈક કાગળ આવ્યો છે એ તે વાંચ્યો? એટલે મેં કીધું હા બાપા મેં વાંચ્યો છે. તો બાપાએ કીધું કે બધું બરોબર છે? એટલે મેં કીધું કે હા સ્વામી આમ તો બધું બરોબર છે. પછી સ્વામીએ એક બહુ સરસ વાત કરી મને, મને કે એ કાગળની અંદર કેવું હતું કે બધું આખું શેડ્યુલ લખેલું હતું. એટલે પછી સ્વામીએ મને કીધું કે તું શિક્ષાપત્રી વાંચે છે? એટલે મેં કીધું હા સ્વામી વાંચું છું ને. તો કે જેમ તું શિક્ષાપત્રી વાંચે છે ને રોજ, એમ તારે રોજ કે આ કાગળનું પઠન કરવાનું કે. એટલે જો સ્વામીના મગજમાં એકદમ ફિક્સ હતું કે કેમ કે આપણે જેમ શિક્ષાપત્રી વાંચીએ તો આપણા જીવનની અંદર એ બધા વસ્તુઓ આપણા જીવનમાં ઉતરે, આ મારે રોજ એટલા માટે વાંચવાનું કે આ મારે રોજ યાદ કરવાનું કે આ તારીખે આ પ્રોજેક્ટ પૂરો કરવાનો છે. એટલે બાપાની અંદર એક આપણને એક આગવો ગુણ જોવા મળે કે પોતાની સાથેના જે વ્યક્તિઓ છે એને કેવી રીતના ઇન્સ્પાયર કરવા અને કેવી રીતના એ લોકોને સાથે રાખવાના.
With Pramukh Swami Maharaj's guidance, the scheduling was now in place, and on the auspicious day of Janmashtami in August 1992, the demolition of the Arlington site commenced. The site was now ready for a foundation that was to last 1,000 years. એટલે સ્વામી બાપા તો ટાઈમની પાર બધું જોતા હતા જ અને એ લેવલ પર જ એમણે આ વસ્તુને એ કોઈ પણ જગ્યાએ શોર્ટકટ નહોતા વિચારતા. એ ફાઉન્ડેશનને પણ સારામાં સારું મજબૂત થાય, હજારો વર્ષ સુધી ટકે એવું એમણે એટલે જ ખાસ આગ્રહ રાખ્યો હતો. He says also save money and also do good work. It should last 1,000 years. એટલે એ પણ ઓસ્ટિન ટ્રુમેન સાથે બધું ઇન્ટરેક્શન બધું સારી રીતના ચાલ્યું. Primary requirement in the whole of the temple building, not the prayer hall, but the temple building, was that we couldn't use any steel. Stone is quite heavy, so to be able to do that, we had to be sure. And this is the first stone-built building outside of India, so nobody had any experience of this, including ourselves. હવે નીચે પણ આપણે પાયો જે ખોદવાનો ફાઉન્ડેશન કરવાનું, એ ફાઉન્ડેશનની અંદર પણ પેલા કરે છે ને બોર પર ફાઇલ્સ, ફાઇલ્સથી બધા પેલર નીચે મૂકવા પડે, તો પણ એમાં તો સરિયા આવે જ, પણ એમાં તો સ્ટીલ વપરાય નહીં. So we designed the foundations to without any steel, and we used a mix which is a concrete mix which is used often for dam construction, and it was literally cocooned in plastic for 6 or 9 months, and over the course of time it matured and attained the strength that we wanted it to reach. The foundation base, which I've mentioned, was built on unreinforced piles, was at the time, and we're talking about the mid-1990s, the largest in situ concrete pour in the country. There were, I think, 190 piles, 2-foot diameter of mass concrete, which went into the ground, and then that was topped off with 1.8 meters of mass concrete. So the foundations were roughly about 100 meters by 50 meters by 2 meters deep. The foundations, though, were a special one-off. We did have, I think, 4,500 tons of concrete poured in 36 hours. એટલે આખો જ મોટો ખોદાણ કર્યું હતું, તમે બધાએ જોયું હશે, જબરજસ્ત કર્યું હતું ને, પછી એમાં બધો સિમેન્ટ ને કોન્ક્રીટ બે જ નાખ્યા અને આખું ગચ્યું 10 ફૂટ ઊંડું હશે અને આટલું લાંબુ પહોળું એક સામટું જ ભરાઈ ગયું, એટલે સ્ટીલ વગરનું એ પણ થયું. એટલે એ પણ કેટલો મેં સિમેન્ટ ને કેટલું જોવાય છે, એમ તો કહેલે આ મારો પથરાય નહીં કહીને આ તો બધો સિમેન્ટ ચાલ્યો જ ગયો, જેટલો નાખ્યો એટલો જતો રહે, એટલે સીએમ મજા કરતા હતા. ઓન ધ વેરી લાસ્ટ ડે ઓફ અક્ષરધામ Gandhinagar opening ceremony, when everything was just winding down, that was the meeting where Swami, I showed the photographs of within 48 hours we did foundations, and Swami Sri called all the other teams in India, including the contractors that had just done that, and he said, this is how you build, 48 hours. Sajan Swami Maharaj ki jai, Pramukh Swami Maharaj ki jai, Brahm Swarup Yogi Ji Maharaj Shatabdhi Mahotsav ki jai jai jai. Mandir na model ne aapke darshan kare hain, bada planning team aur bada bahut mehnat sari ki hai. Amresh ne suna Bimal એટલે એમને સારી મહેનત કરીને મોડલ સારું બનાવ્યું છે, સરસ રીતે. હવે તો મોડલ જો મોડલ પ્રમાણે કામ થાય અને બહુ સુંદર સારું કામ થશે, ભગવાનની ઈચ્છા હોય એમ બને છે. ત્યારે બાજુ ફરી ફરીને આપણે ઠેકાને પડ્યા અને હવે ફાઇનલ પણ બધું થઈ ગયું છે, કામ પણ હવે શરૂઆત થશે.
હવે આપણે સૌ એક મિનિટ માટે વ્યક્તિગત રીતે મનનમાં જોડાઈશું. આંખો બંધ કરીને અથવા મૂર્તિના દર્શન કરતા કરતા આ એપિસોડમાં પ્રમુખ સ્વામી મહારાજના જે જે ગુણો અને પ્રસંગો સાંભળ્યા છે તેનું ચિંતન અને મનન કરીશું. Next time on the first of its kind. Swami Bapa said right from the word go that he wants to build a building that will last thousands of years. Swamiji had wanted a marble temple. Marble માં આપણી સંસ્થામાં એક જ મંદિર હતું. એ વેધર ની અંદર કયો પથ્થર સારામાં સારી રીતના ટકી શકે. અમે લંડન થી બલ્ગેરિયા ગયા. તેનું એરપોર્ટ જોવો તો પ્રિઝન જેવું. But they would not come to my price. પહેલાં પહેલો તો નાચ પડી. કોઈ જગ્યાએ આપણે જોઈએ એવું લાકડું દેખાયું નહીં. સ્વામીશ્રીએ પોતે ખાણોની અંદર આ રીતે ફરવાનું કાર્ય કર્યું છે. જોયું મેં, સ્વામીએ બહુ જ ખૂબ ગંભીર હતા. પથ્થર મધદરિયે છે એટલે તરત જ સ્વામી ટુક ધ ઇશ્યુ ઓન હેન્ડ. બાપાનું કંડલા આવવાનો વિચાર બહુ દ્રઢ હતો. એક મોટો ક્વેશ્ચન માર્ક હતો. Still confused, no solution. લીધા આપણો આ પહેલો જ એક્સપિરિયન્સ હતો પરદેશ ખાતે મંદિરનો.